વાકલ ખાતે લાઇફલાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપ મેડિકલ સેલ સુરત અને માંગરોળ તાલુકાના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. સવારે 9 થી 12 વાગ્યાના સમયગાળા દરમિયાન યોજાયેલ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. 7 જેટલા તજજ્ઞો તબીબો દ્વારા નિદાન તેમજ સારવાર આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા પણ હાજર રહ્યા હતા. જો કે સવારથી જ આદિવાસી વિસ્તારના અનેક લોકોએ આ કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો. મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી વિસ્તાર અને એસસી સમાજની જે વસ્તી છે એવા વિસ્તારોમાં મેડિકલ કેમ્પો મોટા પ્રમાણમાં આયોજિત કરવામાં આવેલ છે. એના જ ભાગ સ્વરૂપે આજે ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા વાંકલ મુકામે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અને આ કેમ્પની અંદર આ વિસ્તારમાંથી અનેક દર્દીઓ આ મેડિકલ કેમ્પનો સારવારનો લાભ મેળવી રહ્યા છે. અહીં બાળકોના પણ નિષ્ણાત ડૉક્ટરો આવ્યા છે, મહિલાઓના પણ છે, એ જ પ્રકારે જનરલ ડૉક્ટર પણ એમડી તરીકે આવ્યા છે, દાંતના ડૉક્ટર, આંખની સારવાર, આ બધી જ પ્રકારની સારવારો નિઃશુલ્ક પ્રમાણે અહીંથી આજે સમગ્ર દિવસ દરમિયાન આપવામાં આવી રહી છે. ત્યારે આ વિસ્તારના અમારા કાર્યકર્તા ડૉક્ટર યુવરાજસિંહ, પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી દીપકભાઈ, સંજયભાઈ અને આ હોસ્પિટલના તમામ ટ્રસ્ટીશીઓનો હું આભાર માનું છું કે આટલું સુંદર સેવાકીય કાર્ય ગરીબો માટે, મધ્યમ વર્ગના લોકો માટે આજે આયોજિત કર્યું છે. તો સમગ્ર દિવસ દરમિયાન આ વિસ્તારના લોકો, આ વિસ્તારના પેશન્ટો એનો પૂરેપૂરો લાભ મેળવે એવી હું આજના તબક્કે વિનંતી કરું છું. બ્યુરો રિપોર્ટ, આર4યુ ન્યૂઝ, માંગરોળ.